पाटण कोरोना महामारीની વિકટ પરિસ્થિતિ વચ્ચે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો તેમજ કોરોનાગ્રસ્ત દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને લીંબુ શરબત અને રાતે દૂધની સેવા પૂરી પાડી રહ્યા છે। પાટણની જાણીતી આશરો ગ્રુપની સમય ગુજરાત ન્યૂઝના રિપોર્ટરે મુલાકાત લીધી હતી, ત્યારે મહામારીના ભોગ બનેલા વ્યક્તિનો આશરો બની સેવા કરી રહ્યા છે। ત્યારે આશરો ગ્રુપના રોહિત પટેલ તથા તેમના સંગઠનના નવયુવાનો પોતાના જીવની પરવા કર્યા સિવાય અવિરત માનવ સેવાની પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી છે। તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને લીંબુ પાણીની સેવા કરી ગ્રુપના નામ પ્રમાણે કામ કરી રહ્યા છે। નમસ્કાર, સમય ગુજરાતનો હું આભાર માનીશ કે આજે આ કોવિડ-19 મહામારીમાં જે પણ લોકો સેવા કરશે અને આવા વોર્ડમાં પણ છો, અમારી સાથે અંદર આવે સાથે પણ રહે છે, આજે અમારી મુલાકાતે આવે તો એમને અમને કહ્યું કે તમે સેવા કરો તો અમને પરિચય આપો। તો તમને મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે અમારે ત્યાં અહીંયા હોલમાં રાત્રે છે સવારથી સાંજ થેપલા બનતા હોય છે અને લીંબુ સરબત અને એની સાથે દૂધની થેલી પણ અમે આપીએ છીએ। અમારા ધારપુરથી નહીં પાટણ દરહાડે હોસ્પિટલ અને દર્દી સિવાય એમના પણ સગાવાળા એમને અમે કહ્યું અમે એમ કહ્યું થેપલાનું પેકિંગ સાથે અમે એમ પહોંચતા કરીએ છીએ। મારી સાથે મારી 50 જે યુવાનો હાલના જેમના પરિવારે પણ એમને એકચુઅલી છૂટ આપે પણ મને એટલી ખબર કે છૂટ ના આપી શકવાની, પણ જે 50 યુવાનો એવા છે કે 24 કલાક રાત દિવસ મને એવું લાગે કલાક 2 કલાક છૂટા હશે અને આજે ટીમ દરેક પણ જે સેવાના કાર્યમાં જોડાયેલી છે અને હું તમને આભારી માનીશ તમારો સમય ગુજરાતનો કે તમે આજે અમારો સાથ સહકાર આપ્યો। ત્યારે સમય ગુજરાત ન્યૂઝ આવી પ્રવૃત્તિની સરાહના કરે છે।